લોક સાહિત્યની વાતો ધરાવીને ધાનન નીપજે અને કુરવીન મારુંનું હોય જેસલ ઝંખરા નીપજે જેનીમાં હોથલ પદમણી હોય હારી ધરતી હોય તો હારો સોડો થાય તો એવો સારો વરસાદ જ્યારે વરસ્યો છે કારણ કે અષાઢ ગિરિવરજા મોરલા કણકણ પેટ ભરા અમારી ઋતુ આવે ન બોલીએ તો હૈડા ફાટમ બોરા અને કોટે મોર ટહુકિયા આકાશમાં સમકી વીજ મારા રુદિયાને રાણો હાંભરો ઓલી આવી અષાઢી બીજ એવો અષાઢ મહિનો ચાલુ છે ત્યારે અષાઢ ઉષારમ મેઘ મલ્હારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પોકારમ તરિયા તારમ વિસ્તારમ નલહી સંભારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરખ્યારી કર રાધે પ્યારી મેં બલિહારી ગોકુલ આવો ગિરધારી તમે ગોકુલ આવો ગિરધારી. વરસાદનું આપણે વર્ણન કરવું હોય લોક સાહિત્યમાં તો કા ડિવાંગ જ્યારે વાદળા ભરાઈ ગયા હોય ને ધરતી એ જ્યારે વરસાદની મેઘની જ્યારે વાટ જોઈતી હોય અને ઝરમર ઝરમર મેહુલો વરસે લીલી સમ ધરતી માતાએ સાદર ઓઢી હોય એવું લાગતું હોય અને એમાં કવિ ગાય છે સૈડા અષાઢી વાદા કહા દોહા અંબર શોંભ દશ ઓતર હાથમાં જે ઝીંગવા મોરલા વાહ વાહરી મડાણી જણી એક દારા મેઘરાજ મડાણા અપાર સૈડા અષાઢી વાદા કહા દોહા અંબર શોભ દશ ઓતરા માતે ઝીંગવા મોરલા વાહ વાહરી મડાણી જણી એક દારા મેઘરાજા મંડાણા અપાર લોટાપોટા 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 લાગ્યા લારો રાર. આવા વરસાદીના સપાકરા ત્યારે ગવાતા હોય છે ત્યારે આ જ્યારે વરસાદ વરસે છે ત્યારે ચારે બાજુથી જેમ ગુલાબની માલપાથી ફૂલ સુગંધ જેમ ફેલાવશે એમ ધરતીમાંથી એક ફોરમ જેની ફટકેલી અને સુલે સડવું પડે આવડ જોને અલબેલી અને કોઈ ન પૂછે કાગ. આ ધરતીની માલપાથી સુગંધ એવી અનોખી અંદરથી આવે છે અને આનંદ થઈ જાય છે. નાના બાળકોથી લઈને 80 વર્ષના દાદા સુધી એ વરસાદની માલપા જ્યારે નાતા હોય ને એક બાજુ ભરી જતા હતા હોય અને એ જે ખાવાની મજા છે એ કવિઓ લેતા હોય આનંદ છે. એટલે કીધું કે આજ આનંદ આજ ઉસરંગ આજ નેહોમાં ને આજ સખી અમારા આંગણે કંસન વર્ષા મેં. આ કંસન વર્ષા મેં આ હોનું વરસ્યું કારણ કે માથું કૂટે માનવી ત્યારે માંડ વીઘો પવાય પણ હરિવર રૂજે ક્યાં તો ભયો ભયો થઈ જાય. આ એક ખેડૂત જ્યારે પોતાનું ખેતરમાં એ પાતો હોય તો આખો દિવસ વયો જાય પણ આ વરસાદ જ્યારે વરસે તો આખું હરિવર બધે પાણી સોનું સોનું થઈ જાય. તો લોક સાહિત્યમાં આવી સુંદર મજાની વાતો છે, લોકને લગતી વાતો છે અને આવું સુંદર મજાનું જ્યારે વાતાવરણ થઈ ગયું હોય ત્યારે ફૂલડાઓ પણ દાંત હસમુખા અને હેતાવા હોતો મરકીને કાંટે વેણ કવિ ક્યાં ને કદી લાગશો નહીં કાંટો ભલે પારખ્યા હોય શેન કે ફૂલડા પણ હસતા હોય એવું